હરે કૃષ્ણ. તો વિભૂતિ યોગ શીખવા જઈ રહ્યા છે. તો વિભૂતિ આ શબ્દને લાગીને તમને શું લાગી? શું અર્થ થઈ શકે વિભૂતિનો? હરે કૃષ્ણ પ્રભુજી. જિગ્નેશ પ્રભુજી, પ્લીઝ ગિવ મી 2 મિનિટ્સ. हरे कृष्ण माताजी, नो इश्यू जी. हरे कृष्ण सर्वने. तो माताजी आवे ત્યાં સુધી આપણે કન્ટિન્યુ કરીએ. તો વિભૂતિ એટલે શું, કોણ અંતર આપશે? બોલતા હતા. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण. વિભૂતિ એટલે ભગવાન વિશેષ રૂપે શેમાં રહેલા છે? બરાબર છે. બીજા કોઈને કેવું છે વિભૂતિ એટલે what do you mean? તમારે શું સમજો છો? તમારે શું કેવું છે? તમારા શું વિચારો છે? કોઈ પર્ટિક્યુલર આન્સર નથી. તમારા તમારે શું માનવું છે? નથી બરાબર, કઈક અવાજ આવ્યા કરે છે માતાજી. હરે કૃષ્ણ. અવાજ નથી આવતો? કોઈક વચ્ચે બીજા કોઈકનો અવાજ આવે છે. હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ તો આવે છે પણ બેકગ્રાઉન્ડમાં કોઈક બીજો નોઈઝ આવતો હતો. હવે બરાબર છે. મે બી ફેન નો અવાજ આવે છે. એવો અવાજ ઓછો કરું. હા બરાબર, એનો જ અવાજ છે. હરે કૃષ્ણ. તો ડિસ્કસ કર્યું તમે વિભૂતિ એટલે? હરે કૃષ્ણ ફરીથી કેજો ને, અવાજ આવતો તો ખ્યાલ નથી આવ્યો. અચ્છા, વિભૂતિ એટલે કે વિશેષ શક્તિઓ. ભગવાનની જે છે વિશેષ શક્તિ, કોઈ વસ્તુમાં જે વિશેષ શક્તિ આપેલી છે, જે આખા અધ્યાયમાં આપણે જોઈશું, તો એને કહેવાય વિભૂતિ. પરમેશ્વરનું ઐશ્વર્ય તરીકે પણ આ અધ્યાયને આપણે જાણીએ છીએ. હવે આ જે પિક્ચર તમારી સામે છે એ કઈ ઘટના છે? કોણ તમે જોઈ શકો તો પિક્ચરમાં કોણ કોણ છે? કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાન છે, એમની સાથે નારાયણ. કૃષ્ણ ભગવાનની સાથે કોણ છે? બલરામ છે. યસ માતાજી, બલરામજી છે. અને ઉપર નારદ મુનિ. ઉપર નારદજી. યસ, કરેક્ટ. તો આ જે ઘટના છે શ્રીમદ ભાગવતમાં આ ઘટનાનો ઉલ્લેખ આવે છે કે જ્યારે ભગવાનના ઐશ્વર્યને લગતું આ અધ્યાય છે, એટલે આ પિક્ચર અહીંયા મૂકેલું છે કે ભગવાનનું ઐશ્વર્ય કેવું હતું. તો દ્વારિકા નગરી જે હતી ભગવાનની, તો કેટલી ઊંચી ઊંચી ઇમારતો હતી ને કેટલી મહાન ભગવાનની જે નગરી હતી આખી. તો ત્યાં કૃષ્ણજી અને બલરામજી જે છે એ આગાસી ઉપર ઉભા રહીને વાતો કરી રહ્યા છે. અને જે નારદ મુનિ છે એ આકાશ માર્ગે એમનું ઐશ્વર્ય નિહાળી રહ્યા છે કે ભગવાનનું કેટલું ઐશ્વર્ય છે દ્વારિકા નગરીમાં. એ નારદજી જે છે આકાશ માર્ગે નિહાળી રહ્યા છે. એ ઘટના છે. તો ભગવાનનું ઐશ્વર્ય, તો ઐશ્વર્ય શું કામ જાણવું જોઈએ આપણે ભગવાનનું? અર્જુનજીને ભગવાન બતાવી રહ્યા છે અને આપણને પણ બતાવે છે. તો ઐશ્વર્ય ભગવાનનું જો આપણે જાણી લઈએ, ભગવાનની વિભૂતિ વિશેષ શક્તિઓ, તો એનાથી શું ફાયદો થશે? આપણો શું ફાયદો થશે? હરે કૃષ્ણ. તમને શું લાગે છે? તમે શેર કરી શકો છો. શું કામ જાણવું જોઈએ આપણે ભગવાનનું જે ઐશ્વર્ય છે એ? એમની દિવ્યતા વિશે ખબર પડે. જી, એમની દિવ્યતા વિશે ખબર પડે. દિવ્યતા વિશે, ઓકે, હા, ખબર હરે પડે. કૃષ્ણ માતાજી. એવું પણ કહી શકાય કે એમની દિવ્યતા એટલે જે પણ વિશેષ રૂપે રહેલા છે જાણવાથી આપણે એમના તરફ, એમની શ્રદ્ધામાં અને ભક્તિમાં વધારો થાય અને ચિત્ત શુદ્ધિ થાય. યસ માતાજી. અને કવિતા માતાજી પણ લખી છે કે પ્રભુ વિશે જાણી એમની વધુ નજીક જઈ શકાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનું. તો તમારા બધાનો જવાબ સાચું છે કે ઐશ્વર્ય જો આપણે ભગવાનનું જાણી, એકચ્યુઅલી આ જે છે આ સ્ટેજ જે ન્યૂ આવ્યા છે ભક્તિ માર્ગ પર અને ન્યૂ ડિવોટીઝ જે છે એમની માટે એ છે કે ઐશ્વર્ય જો જાણે તો ભગવાન સાથે પ્રેમ થાય, ભગવાન સાથે જે સંબંધ છે એ સ્થાપવામાં હજી પણ દૃઢતા વધે. આમ તો જે ભક્તો છે એમને ખબર જ હોય છે, ભગવાનને જાણે છે, પણ ન્યુલી કોઈ આવે છે ભક્તિ માર્ગમાં તો ભગવાનનું ઐશ્વર્ય, હવે જો ભૌતિક જગતમાં આપણે જોઈએ
તો આપણા જે પિતાજી છે એમની જો સંપત્તિ આપણને ખ્યાલ હોય કે કેટલા મોટા બિઝનેસમેન છે અથવા તો વ્યાપારી છે અને કેટલું એમનું સંપત્તિ છે, કેટલી ઐશ્વર્ય છે, તે બધું જાણીને આપણને આમ સારી ફિલિંગ આવે ને કે સારું, અરે આપણા પિતાજી છે કેટલા મહાન છે. તો આવી રીતે ભૌતિક જગતમાં જો એવું છે તો એવી જ રીતે આધ્યાત્મિક જગતમાં આપણને ખબર હોવું જોઈએ કે જે પરમપિતા છે કૃષ્ણજી જે છે એ, તો એમનું જે ઐશ્વર્ય છે એ જો આપણને ખબર પડે તો એમની સાથે હજી જે રિલેશન છે, આપણો સંબંધ જાળવવામાં હજી દૃઢતા આપણી વધશે. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા 10.1 માં શું કહે છે ભગવાન? હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. હવે ભગવાન જે છે વારંવાર અર્જુનને પ્રિય સખા કહે છે. ભક્તો અસ્મિ સખા ચેતી, ચોથા અધ્યાયમાં પણ કીધેલું હતું ને અર્જુનજીને. તો વારંવાર કહે છે ભગવાન કે તું મારો મિત્ર છે. તો એટલે ભગવાન જે વિશેષ જ્ઞાન એટલે કે શ્રેષ્ઠ જ્ઞાન છે એ આપવા જઈ રહ્યા છે અર્જુનજીને, કારણ કે ક્વોલિફિકેશન જે હોવું જોઈએ ભક્તનું એ અર્જુનજીમાં હતું. આ કઈ ઘટના છે? આ જે પિક્ચર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જ્યારે દુર્યોધન અને અર્જુન યુદ્ધ પહેલા ભગવાન પાસે જાય છે એ વખતની? હા જી, એક્સપ્લેન કરશો? હા, એટલે યુદ્ધ થવાનું હતું તે વખતે પાંડવો અને ધૃતરાષ્ટ્રના પુત્ર દુર્યોધન ને એમના ભાઈઓ એ બધા વિચારતા હોય છે કે કૃષ્ણ ભગવાન પાસે તો એમનું આખી સેના છે, એટલે એ વિચારે છે કે આપણે એમની પાસે મળીને બધા રાજાઓને એ પોતપોતાના પક્ષમાં લેવાનું બધી ચર્ચા વિચારણા તે વખતે ચાલતી હતી. એટલે દુર્યોધન અને અર્જુન બંને પણ જાય છે ભગવાન પાસે. હવે અને દુર્યોધન જઈને એમના પક્ષમાં જાય છે તો એમને એવું થાય છે કે એમના પગ પાસે નથી બેસવું કરીને એ થોડા અહંકારમાં એમના હેડ પાસે બેસે છે. જયારે અર્જુનજી જાય છે ત્યારે દુર્યોધન ભલે પહેલા આવી ગયા હતા, પણ અર્જુનજીને એમને એવું થયું કે મારે તો ભગવાનના ચરણ કમળ પાસે જ બેસવું છે કરીને એ એમના પગ પાસે બેસે છે. અને પછી જયારે ભગવાન સૂતા હોય છે પણ ઉઠે છે ત્યારે એમની નજર પહેલી અર્જુન પર પડે છે. તો દુર્યોધન પહેલા આવ્યા હતા પણ નજર અર્જુન પર પડે છે. તો ભગવાન છતાં પણ દુર્યોધનને ચાન્સ આપવામાં આવે છે, કદાચ એનું કારણ મને નથી ખબર, પણ કે તો દુર્યોધન એમના પાસે સેના માંગે છે એમને પહેલા કે હું પહેલો આવ્યો છું એવું કરીને. અને પછી કૃષ્ણ ભગવાન અર્જુનને પૂછે છે તો કે છે કે તમે મારી સાથે છો તો મારે બીજા કશાની જરૂર નથી. અને પછી ભગવાનને કહે છે તમે મારા પક્ષમાં. મને ગાઈડન્સની જરૂર છે, સેનાની નહીં, માર્ગદર્શન તમારા જરૂર છે. જી, ભગવાનનું માર્ગદર્શન માંગે છે. થેન્ક યુ. થોડુંક હું કરેક્શન કરીશ કે જ્યારે અર્જુનજી ભગવાનના પગ પાસે બેઠા હતા અને દુર્યોધન જે છે ભગવાનના આસન ઉપર બેસી જાય છે, તો ભગવાનજી જ્યારે ઉઠે છે તો ત્યારે સામે જ નજર પડે છે. તો અર્જુનજી ઉપર પ્રથમ નજર પડે છે. દુર્યોધન કહે છે કે હું પહેલા આવ્યો છું, પણ ભગવાન કહે છે કે મેં તો પહેલા અર્જુનને જોયું છે. તો અર્જુનને કહે છે કે અર્જુનજીને પહેલું ચાન્સ આપવામાં આવે છે કે તું માંગ. તો બે થઈ શકે, તમે માંગી શકો. એક તરફ તમારી પૂરી નારાયણી સેના છે અને બીજી તરફ શું છે, હું છું જે નિશસ્ત્ર હોય. હું કોઈ પણ શસ્ત્ર ઉપાડવાનો નથી અને હું એકલો જ છું. તો અર્જુનજી માટે તો ભગવાન કૃષ્ણ સર્વસ્વ હતા. એટલે ભગવાન કહે છે ને અહીંયા કે તું મારો બહુ પ્રિય મિત્ર છે. તો અર્જુનજી તો ભગવાન જ માગે છે કે મને જ કોઈ સેના વેના નથી જોઈતી, મને તો તમે જ જોઈએ જ. હું તમને તમારી જ માગણી કરું છું, એ જ મારી માટે કાફી છે. તો ભગવાનને માગી લે છે. તો દુર્યોધનને પહેલા તો ચિંતા હતી કે હવે અર્જુનને પહેલા ચાન્સ મળ્યું, એ જો નારાયણી સેના માગી લે છે તો હું શું કરીશ, આ નિશસ્ત્ર કૃષ્ણને હું શું કરીશ. જયારે અર્જુનજી કૃષ્ણને માગે છે તો દુર્યોધનને હસવું આવે છે, કહે છે કે ચલો સારું થયું, મને તો એ જ જોઈતું હતું, નારાયણી સેના જ જોઈતી હતી. તો આ ઘટના છે કે જે દુર્યોધન જેવા મૂર્ખો હોય છે એ ભગવાનને ન જાણી શકે. તો એટલે કે ભગવાન જે છે આ નોલેજ, જે શ્રેષ્ઠ જ્ઞાન છે એ અર્જુનજી સાથે શેર કરી રહ્યા છે. મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્તોત્ર છું. હવે દેવતા અને ઋષિ મહર્ષિ એ બંનેનું એક્ઝામ્પલ શું કામ ભગવાન આપી રહ્યા છે, કારણ કે દેવતા જે છે, દેવતાઓ પાસે શું હોય છે, ઉચ્ચતર લોકમાં દેવો નિવાસ કરે, તો દેવતાઓ પાસે ભોગ ભોગવવાના બધા સાધન હોય છે. તો એમાં એટલા વ્યસ્ત થઈ જાય છે કે ભગવત પ્રાપ્તિ વિશે, ભગવાન વિશે વધારે જાણવાની એમને જરૂર નથી લાગતી, એટલે નથી જાણી શકતા.
અને બીજો જે ભોગમાં વધારે વ્યસ્ત છે એ દેવતા, અને બીજા જે છે કે હવે ભોગી કીધું તમે, તો બીજી તરફ કોણ આવે? તો વૈરાગ્ય. તો વૈરાગ્યમાં કોણ આગળ હોય? તો મહર્ષિઓ. જે મહાન ઋષિઓ થઈ ગયા છે, જે વૈરાગી છે, તો ભગવાન કહે છે કે એ બંને કન્ડિશનમાં બંને મને નથી જાણી શકતા કે મારી ઉત્પત્તિ કેવી રીતે થાય છે અથવા તો મારું ઐશ્વર્ય શું છે એને. એટલા માટે ભગવાન કહે છે કે દેવતા અને મહર્ષિઓ બંને એ જાણી ન શકે. હવે આ કઈ ઘટના છે અહીંયા આ પિક્ચરમાં? હરે કૃષ્ણ. નવા ડિવોટીઝ તમે પણ બોલો, જે ન્યુલી જોઈન થયા છે પાર્ટિસિપન્ટ્સ, તમે પણ બોલો તો મને વધારે આનંદ થશે. જેલમાં દેવકી છે. જી, દેવકી માતા છે, અને એ જેલમાં જ્યારે હોય છે, ગર્ભવતી હોય છે ત્યારનું છે. કે હવે જે આગળનો આપણો શ્લોક છે 10.3, એમાં ભગવાન કહે છે કે મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. તો એ જ મનુષ્યમાં શું જો મોહમાં પડેલા હોઈએ, મોહથી આપણે ગ્રસ્ત હોઈએ તો, અને પાપોમાં લિપ્ત હોઈએ તો આપણે ભગવાનને ન જાણી શકીએ કે ભગવાન જ બધા જે ગ્રહ મંડળ છે એ બધાના સ્વામી છે. તો એટલે ભગવાન આ ક્વોલિટી બતાવી છે. તો દેવકી માતા જયારે ગર્ભવતી હોય છે ત્યારે જેલમાં બધા જ દેવતાઓ ત્યાં આવે છે, કારણ કે એમને ખૂબ ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે ભગવાન આવશે, ક્યારે ભગવાન આવશે. તો ત્યાં આવીને ભગવાનની સ્તુતિઓ કરે છે. આ દ્રશ્ય છે. સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ માનવ જાતિના પૂર્વજો. હવે મનુઓ કોણ છે? તો માનવ જાતિના જે પૂર્વજ છે બધા એ મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. હવે આપણને શું મોડર્ન સાયન્સમાં શીખવવામાં આવે છે કે આપણા જે પૂર્વજો હતા એ વાંદરા હતા. વાંદરામાંથી ઇવોલ્યુશન થઈ પછી મનુષ્ય બની ગયા. તો પછી આવો જ હતું તો બધા વાંદરા મનુષ્ય કેમ ન બની ગયા? તો એનો જવાબ કઈ એમની પાસે હોતું નથી. તો એવું કાંઈ નથી. આપણા જે પૂર્વજ હતા એ મહાન ઋષિ મુનિઓ હતા, એમની સંતાન છે, અને એ ઋષિ મુનિઓ મનુઓ જે છે એ ભગવાન કહે છે કે એ મારા મનમાંથી ઉત્પન્ન થાય છે. હવે બધા પ્રજા ઉત્પન્ન કરનારા જનરલી મનુઓને માનવામાં આવે છે. તો મનુઓ ક્યાંથી આવે છે? તો ભગવાન કહે છે કે એ તો મારા મનમાંથી આવે છે. તો અલ્ટિમેટલી જોવા જઈએ તો ભગવાન કૃષ્ણથી જ બધા આવે છે. તો આપણા જે પૂર્વજ છે એ ભગવાન કૃષ્ણ છે, આપણે કઈ વાંદરામાંથી આવેલા નથી. તો ભગવાન અહીંયા કહે છે સપ્તર્ષિઓ, જે 7 ઋષિઓ હતા, અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમદાગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર, એ સપ્તર્ષિ તરીકે ઓળખવામાં આવે છે. અને 4 કુમારો કે જે 4 સનત કુમાર તરીકે ઓળખવામાં આવે છે, સનક, સનાતન, સનંદન અને સનત કુમાર. આ 4 કુમારો તરીકે ઓળખવામાં આવે છે. તો આ બધા જે છે એ મહાન ભક્ત છે. સનત કુમાર પણ ભગવાનના મહાન ભક્ત છે. બ્રહ્માજી એમની જ્યારે એમની સૃષ્ટિની રચના કરવાનો આદેશ આપવામાં આવ્યું હતું ત્યારે એ 4 કુમારોને પહેલા ઉત્પન્ન કરે છે બ્રહ્માજી, અને એમને આદેશ આપે છે કે તમે જઈને સૃષ્ટિની જે પોપ્યુલેશન છે એ વધારવામાં તમે સહાયતા કરો. તો ના પાડી દે છે. સનત કુમાર કહે છે કે ના, અમે તો ભગવાનની ભક્તિમાં જ ઓતપ્રોત રહીશું. તો બ્રહ્માજીને પછી એમના ઉપર ગુસ્સો આવી જાય છે અને એમને ત્યાંથી જતા રહેવાનું કહે છે. જે સનત કુમારો છે ને એ ખૂબ જ્ઞાની છે. તો એ આપણને એમ થાય કે 5 વર્ષના જ બાળક છે, આટલા નાના આપણને પ્રતીત થાય, પણ એ બધા લોકોમાં જઈ શકે છે, બધા લોકોમાં એમને એન્ટ્રી મળી રહી છે. તો આ જે સનત કુમાર છે, સપ્તર્ષિ છે, અને મનુષ્ય માનવ જાતિના જે પૂર્વજો છે મનુ, એ બધા ભગવાનથી ઉત્પન્ન થાય છે, એ ભગવાન અહીંયા કહે છે. તો અલ્ટિમેટલી બધા જીવોનો સોર્સ ભગવાન કૃષ્ણ છે. એતામ વિભૂતિમ યોગમ ચ મમ યો વેત્તિ તત્વતઃ સો અવિકલ્પેન યોગેન યુજ્યતે નાત્ર સંશયમ. તો અહીંયા ભગવાન કહે છે કે જે મનુષ્યો મારા ઐશ્વર્ય તથા યોગની વિશે ખરેખર દૃઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. તો ભગવાન વાત કરે છે અનન્ય ભક્તિની. અનન્ય ભક્તિમાં કેવી રીતે પરવાઈ શકીએ આપણે? તો જ્યારે ભગવાનનું ઐશ્વર્ય ખબર હોય અને પછી એની સાથે યોગ એટલે શું? આપણે જોયું હતું કે યોગ એટલે ભક્તિ યોગ. તો એ ભક્તિ યોગમાં નિમગ્ન રહીને દૃઢ વિશ્વાસ રાખીએ આપણે ભગવાનમાં, ત્યારે જ આપણે ભગવાન સાથે અનન્ય ભક્તિમાં પરવાઈ શકીએ. એમાં લેશ માત્ર શંકા નથી. ચતુશ્લોકી ગીતા. હવે આ જે 10મો અધ્યાય છે ને
તો એમાં 10.8 થી લઈને 10.11 સુધીના જે શ્લોક છે, 4 શ્લોક જે છે 8, 9, 10 અને 11, એ 4 શ્લોકની ચતુશ્લોકી ગીતા, જેવી રીતે જોયું આપણે ભક્તિયોગ સાર છે, ભક્તિયોગમાં પણ આ 9મો 10મો અધ્યાય, એમાં પણ આ જે 4 શ્લોક છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ માનવામાં આવે છે. તો ગીતાનો મેઇન સાર આપણે કહી શકીએ તો એ છે, એને ચતુશ્લોકી ગીતાની જેમ પણ આપણે ઓળખીએ છીએ. તો 10.8 માં ભગવાન કહે છે કે અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતઃ. હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. દરેક વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતકરણ પૂર્વક મને ભજે છે. તો ભગવાન કહે છે બુદ્ધિમાન વ્યક્તિ કોણ છે? તો જે બુદ્ધિમાન છે, જે જાણે છે ભગવાનને, એ બધા જ જે ગ્રહો છે, નક્ષત્ર સૃષ્ટિ નું ઉત્પન્ન જે થાય છે, બ્રહ્માંડનું જે ઉત્પન્ન થાય છે, એ બધું કૃષ્ણ ભગવાનથી જ થાય છે. તો એ શું કરે છે પછી કે ભગવાનને ભાવ તથા પ્રેમ પૂર્વક, અંતકરણ પૂર્વક ભગવાનને ભજે છે. એને ભગવાન કહે છે બુદ્ધિમાન. મચ્છિતા મદ્ગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. હવે 10.8 માં કીધું ભગવાને કે ભગવાનના જે અનન્ય ભક્ત છે એ શું કરે છે? તો નિરંતર ભગવાનને ભજે છે. શું કામ ભજે છે? કારણ કે એ જાણે છે કે ભગવાનનું ઐશ્વર્ય શું છે, ભગવાન જ બધાના સર્જક છે, એ જાણે છે, એટલે નિરંતર એ ભગવાનને ભજે છે. તો પછી હજી શું કરે આ અનન્ય ભક્ત જે છે ભગવાનના? તો અહીંયા ભગવાન કહે છે કે એ જે છે ને એ મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી. તો બોધ આપે છે અને એકબીજા સાથે જયારે પણ વાતો કરે ત્યારે કોના વિશે વાત કરે? ભગવાનના જ વિશે વાત કરે છે. તો આપણને એમ થાય કે અચ્છા ભગવાનના વિશે જ વાત કરે, તો કેટલી ટાઈમ વાત કરતા હશે આ જે ભક્ત છે, અનન્ય ભક્ત ભગવાન અહીંયા બતાવી રહ્યા છે, તો કેટલી વખત સુધી વાત કરી શકતા હશે? 1 કલાક 2 કલાક? તો ભગવાન અહીંયા કહે છે ના, કશ્યંતશ્ચ મામ નિત્યમ, કે નિત્યમ ભગવાન વિશે જ વાત કરે. જયારે પણ એકબીજાને મળે ત્યારે ભગવાન વિશે જ વાત કરે. તો પછી આપણને એમ થાય કે ઓ, તો એમની લાઈફ કેટલી બોરિંગ કહેવાય. કે બહારના જે બીજા ભૌતિક જગતમાં જોઈએ આપણે તો બધા જે લોકો છે એ કેટલો આનંદ કરતા હોય છે કે હોલિડેઝ આવે છે ત્યારે ક્યાંક કોઈ ડેસ્ટિનેશનમાં ફરવા જાય છે અને પૂલમાં જાય, કેટલો એન્જોય કરે. અને કેટલી બધી આપણે પણ જોઈએ કે લેડીઝ લોકો વધારે છે અહીંયા, તો કિટી પાર્ટીમાં જઈએ, અલગ મલગની વાતો કરીએ. અને આ શું કે ભગવાનના ભક્ત શું કરે? તો ભગવાનની જ લીલા ગુણ એની જ વર્ણન કરે. અને કેટલો તો નિત્યમ, કેટલા બોર થઈ જતા હશે તે આપણને એમ થાય. તો ભગવાન કહે છે ના, તુષ્યંતી ચ રમંતી ચ, એ એવી વાતો કરીને શું એમને પ્રાપ્ત થાય છે? તો પરમ સંતોષ તથા આનંદ અનુભવે છે. આવું નહીં કે ફક્ત સંતોષ અને આનંદ, પરમ સંતોષ. તો આપણને પણ જો પરમ સંતોષ અને આનંદ જોઈએ એ તો બધાને જ જોઈએ છે, પણ જે રિઝલ્ટ છે એનું એ બધાને જોઈતું હોઈએ છે કે પરમ સંતોષ અને આનંદ મળી જાય બસ. પણ એની માટે કરવાનું શું છે, જે કોઝ છે એ કોઈ કરવા માટે તૈયાર નથી થતું. તો ભગવાન કહે છે કે મારા વિશે, મારા ગુણ અને લીલાનું વર્ણન કરે જે નિત્ય, એને જે પરમ સંતોષ અને આનંદ ની પ્રાપ્તિ થઈ શકે છે. તો આપણને પણ જો પરમ સંતોષ જોઈએ, તુષ્યંતી ચ રમંતી ચ જો આપણને જોઈએ, આપણને શું કરવું પડશે? તો નિત્યમ ભગવાનની ગુણ લીલાનું સ્મરણ કરવું છે અને ભગવાનનું નિરંતર જાપ કરવું છે. આપણે હંમેશા જાણી શકીએ છીએ કે વ્યક્તિ તેમની સંગત અને પ્રવૃત્તિઓના ક્ષેત્રોના આધારે શું છે. કાગડાઓ હંમેશા કચરાના ઢગલામાં પોતાની વસ્તી બનાવે છે, જ્યારે હંસ શાંત તળાવમાં. તો આ એક્ઝામ્પલ પ્રભુપાદજી આપે છે. આ લેસન નો ટેક અવે મેસેજ છે કે સંગતનું કેટલું મહત્વ છે એના વિશે અહીંયા બતાવવામાં આવ્યું છે. તો કાગડાઓ જે છે, તો આપણે જેવી સંગત કરીએ ને એની આધારે આપણી જે પ્રવૃત્તિઓ છે, જે આપણી એક્ટિવિટીઝ છે એ એના આધારે થઈ જાય છે. તો કાગડા કેવી સંગત પસંદ કરે? કચરા અને જ્યાં બધું ગંદુ હોય ત્યાં જઈને કાગડાઓ રહેવાનું પસંદ કરતા હોય છે. પણ હંસ કેવા હોય? એકદમ સ્વચ્છ સુંદર તળાવ છે ત્યાં રહેવાનું એ પસંદ કરે છે. ભાગવતમમાં પણ એ આવે છે. તો ધર્મેશ પ્રભુજી કહે છે, એમાં વર્ણન આપેલું છે. વાયસમ તીર્થ તરીકે કાગડાનું તીર્થ કહેવામાં આવે છે. જે ભૌતિક જગતના જે આપણે વાતો કરીએ એને પ્રજલ્પ કહેવાય છે.
જે એકદમ મિનિંગલેસ છે કે એવી વાતો કરવાથી શું થશે. હવે રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે અને કોણ પ્રધાનમંત્રી, કયા દેશના પ્રધાનમંત્રી કયા દોરા ઉપર છે, કોને મળે છે, એ બધું જાણીને આપણે શું થવાનું છે, એમાં કાંઈ આપણો કોઈ લાભ જ નથી. એ બધી પ્રજલ્પમાં જ આપણે મોસ્ટ ઓફ આપણો જે ટાઈમ છે એ બધું એમાં જ વેડફી નાખીએ છે. તો એને કહેવાય છે આવી જો સંગત હોય, સવારે ઉઠીને જો આપણને સવારના પોરમાં શું કરવું જોઈએ એ જ લોકોને ખબર નથી હોતું કે સવારનો જે સમય છે એ કેટલો આધ્યાત્મિક હોય છે, સત્વગુણનો પ્રભાવ એમાં વધારે હોય છે. તો ત્યારે ભગવાનનું નામ જપીએ તો એ આપણા માટે સારું કહેવાય. આપણે જનરલી શું કરીએ કે ન્યૂઝપેપર લઈને બેસી જતા હોઈએ. તો એ બધું કહેવાય કાગડાનું તીર્થ. તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિયોગમ તમ યેન મામુપયાન્તિ પયાન્તિ. તે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. હવે જે ભગવાનની નિરંતર સેવા કરે છે, પ્રેમપૂર્વક સેવા કરે છે, સમર્પણના ભાવથી સેવા કરે છે, તો ભગવાન કહે છે એ શું કરે છે એમની સાથે, તો એમને ભગવાન આપે છે દદામિ બુદ્ધિ યોગમ તમ. તો ભગવાનને પ્રાપ્ત કરવા માટે જે જ્ઞાનની આવશ્યકતા છે એવું જ્ઞાન ભગવાન ભક્તોને આપે છે, જેનાથી શું થશે, ભગવત પ્રાપ્તિ કેવી રીતે થાય છે એ જાણી શકીએ અને ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. આ પિક્ચરમાં કયું એક્ઝામ્પલ છે, કોનું ઉદાહરણ આપેલું છે? હરે કૃષ્ણ. ધ્રુવ. આ જે ઉદાહરણ આપેલું છે પિક્ચરમાં કોનું છે? ભક્ત ધ્રુવ. હરે કૃષ્ણ. ભક્ત ધ્રુવ. યસ, ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ જયારે નાનકડા હતા તપસ્યા કરવા નીકળી ગયા હતા અને તપસ્યા કરે છે તો જયારે ઘોર તપસ્યા એમની ચાલુ થાય છે, સ્ટાર્ટિંગ થી ઓછું ખાવાનું સ્ટાર્ટ કરે છે, પછી પાંદડા ઉપર જીવન શરૂ કરે છે, પછી ફક્ત જલનું સેવન, અને એના પાછળ શું કરે છે કે શ્વાસને પણ રોકી લે છે. ત્યારે શું થાય છે કે બધા જે લોકો છે ત્યાં હવાનું જે વહન છે એ જ બંધ થઈ જાય છે અને બધાને ભય લાગવા માંડે છે. એ સમયની ઘટના છે. પછી ભગવાન આવે છે અને ચતુર્ભુજ સ્વરૂપમાં ભગવાન એમને દર્શન આપે છે. તો ભગવાનનું જે દર્શન જયારે થાય છે ત્યારે ધ્રુવ મહારાજ જે છે એ ભૂલી જ જાય છે કે એમને શું ભગવાન સામે કહેવું જોઈએ એ એમને નથી ખબર પડતી. તો ભગવાન પછી શું કરે છે કે એમનો જે શંખ હોય છે એક હાથમાં એ ધ્રુવજીને અડાડે છે. તો એમને જ્ઞાન થાય છે ધ્રુવ મહારાજને, અને એના પાછળ એક ખૂબ સુંદર ભગવાનની સ્તુતિ કરે છે. તો જ્ઞાન જે છે એ ભક્તોને કોણ આપે છે? તો ભગવાન કહે છે કે હું આપું છું, જેથી એ મને પ્રાપ્ત કરી શકે. તો અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે કે દેવી દેવતા જે છે એ કાકા કાકીના જેવા છે. કે સમજો એક એક્ઝામ્પલ છે કે બાળક જો જયારે નાનું હોય છે અને એને કઈ ચોકલેટ જોઈતી હોય તો એ જો પોતાના માતા પિતા પાસે માગે કે ચોકલેટ જોઈએ છે તો માતા પિતા નથી આપતા જનરલી, કારણ કે એમને ખબર છે કે ચોકલેટ ખાવાથી શું દુષ્પરિણામ ભોગવવા પડશે આપણા બાળકને, એના દાંત ખરાબ થઈ જશે, એની તબિયત ખરાબ થઈ જશે, તો એ નથી આપતા. પરંતુ જો એ કાકા કાકી પાસે માગે તો તરત જ આપી દે છે. તો એવી જ રીતે જે દેવી દેવતા છે એ કાકા કાકીના જેવા છે, જે કઈ પણ આપણી જે ઈચ્છા છે એ પૂરી કરી દે. પણ માતા પિતા શું કરે કે જે આપણા માટે શ્રેય છે, કે જે આપણા લોંગ ટર્મ માટે સારું છે એ આપણને આપે ને. તો એવી જ રીતે ભગવાન જે છે એ એક જવાબદાર માતા પિતા તરીકે સદગુણોના બદલામાં જ પુરસ્કાર આપે છે અને ભૂલ પણ સુધારે છે. તો ભગવાન જે છે આપણા માટે જે શ્રેય હશે એ આપણને આપશે, અને આપણા જે પણ કઈ આપણી ભૂલ થઈ રહી હશે, જો આપણે ભક્તિમય સેવામાં હોઈએ ને તો કદાચ એવું થાય પણ કે કોઈ ભૂલ થઈ રહી હોય તો પણ ભગવાન આપણને સૂચના આપી દેશે કે એવું કરવું ન જોઈએ. તો આપણને ક્લિક થઈ જશે કે હા એ મારા માટે સહી બરાબર નથી, એ મને ન કરવું જોઈએ. એના એક્ઝામ્પલ આપેલા છે અહીંયા, ધ્રુવ, બાલી વગેરે. તો આ બધાને ભગવાને જે છે જ્ઞાન આપ્યું હતું. તો આ જે 4 શ્લોક આપણે જોયા કે 10.8 થી લઈને હજી 10.11 પણ છે, તો ત્યાં સુધીના જે શ્લોક છે એને ચતુશ્લોકી, કે જે મેઇન જ્ઞાન છે, જે મેઇન પોઈન્ટ છે, આ 4 શ્લોકમાં એ કવર થઈ જાય છે કે ભક્તો ભગવાનની ભક્તિ કરવી છે તો ભક્તિ કેવી રીતે ભક્તો કરે છે, અને એના બદલામાં પછી ભગવાન કેવી રીતે રેસિપ્રોકેટ કરે છે, આ બધું 4 શ્લોકમાં આવી જાય છે. તેષામેવ અનુકંપાર્થ મહમ જ્ઞાનજમ તમઃ નાશયામ્યાત્મ ભાવસ્તો જ્ઞાનદીપેન ભાસ્વતા. ભક્તો પર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયમાં નિવાસ કરનારો હું
જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. તો ભગવાન જે આપણા હૃદયમાં બેસેલા હોય છે તો એ શું કરે છે કે હૃદયમાં નિવાસ કરે છે, તો ભક્તો પર કેવી રીતે કૃપા કરે છે, હવે ભક્તો સાથે કેવી રીતે આદાન પ્રદાન કરે છે ભગવાન. તો ભગવાન કહે છે કે હું જ્ઞાન રૂપી દીવો જે છે એનાથી હું શું કરું છું કે મનમાં જે કઈ પણ અંધકાર છે એ હટાડી નાખું છું, જેનાથી જ્ઞાન પ્રાપ્ત થાય અને જેનાથી ભગવાનની પ્રાપ્તિ થઈ શકે. તો અહીંયા જો કે કપિલ મુનિ જે છે એ પોતાની માતા દેવહૂતિ માતાએ પોતાનો જે પુત્ર હતા કપિલ મુનિ એમને જ પોતાના ગુરુ કર્યા હતા અને એમની પાસેથી જ્ઞાન લીધું હતું. તો એવી જ રીતે ભગવાન જે છે એ ભક્તોના હૃદયમાં જે કઈ પણ અજ્ઞાન છે, અજ્ઞાન રૂપી જે અંધકાર છે એને મટાડી નાખે છે. अर्जुन उवाच परम ब्रह्म परम धाम पवित्रम परमं भवान् पुरुषं शाश्वतं दिव्यम् आदिदेवमजं विभुम् आहुस्त्वा ऋषय सर्वे देवर्षिर्नारदस्तथा असीतो देवलो व्यास स्वयं चैव ब्रवीषि मे. અર્જુને કહ્યું આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પરમધામ પવિત્ર પરમ સત્ય છો. હવે કોણ કહી રહ્યું છે આ બધું? આપ સનાતન દિવ્ય આદિ પુરુષ અજન્મા તથા મહાનતમ છો. અર્જુન કહી રહી છે. અર્જુન કોણ છે? ભગવાનનો મિત્ર છે. હવે મિત્રતામાં તો થાય ને થોડું બહુ કે મિત્ર જે છે આપણા મિત્ર હોય એમને આપણે ચઢાવીએ ને ક્યારેક ક્યારેક તો આપણને એમ થાય હા એ તો મિત્ર છે એટલે કહે છે. તો આગળ અર્જુનજી કહે છે કે કોણ કહે છે? અર્જુનજી ફક્ત અર્જુનજી નથી કહેતા આવું બધું, તો નારદ દેવલ તથા વ્યાસ જેવા જે ઋષિઓ છે એ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. તો શું કામ આ બધા ઋષિ મુનિઓના જે મહાન ઋષિઓ છે એ બધાના નામ અહીંયા આપેલા છે, એમના એક્ઝામ્પલ આપેલા છે? કારણ કે ફક્ત અર્જુન કે તો આપણને થઈ શકે ને કે મિત્ર છે તો એમાં પ્રશંસા કરી તો કઈ નવાઈથી, પણ અહીંયા હજી ક્લિયર કરવા માટે અને હજી એને સમર્થન આપવા માટે કે આ જ્ઞાન જે હજી જે શું કહેવાય કે વધારે ક્વોલિફાઈડ લોકો જો કહે એને સમર્થન આપે તો એની વિશ્વસતા હજી વધી જાય છે ને. તો એવી રીતે અર્જુનજી અહીંયા કહી રહ્યા છે કે નારદજી કહે છે, દેવલ વ્યાસ જેવા જે ઋષિઓ છે એ બધા પણ એ જ જ્ઞાન વિશે મને એ બધા ઋષિઓ પણ આ જ જ્ઞાનની વાત કરે છે અને અહીંયા તમે પોતે જ મને એ જ્ઞાન આપ્યું છે, મને પોતે પણ એ જ વાત કહી રહ્યા છો. તો આવી રીતે આપણે જોઈ શકીએ કે બધા જે છે મહાન વ્યક્તિઓ એ ભગવાનને જાણે છે. ભગવાનને જે કેવલ ભક્તિથી જ ભગવાનને જાણી શકાય છે, અન્ય કોઈ રસ્તાથી નહીં. એક કૃષ્ણ આપ મને જે બધું કહ્યું છે તેને હું સર્વ સાચું માની સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. હવે અર્જુનજી અહીંયા સ્વીકારે છે કે તમે મને જે કંઈ પણ કીધું એ જો શિષ્ય બન્યા હતા ને અર્જુનજી અને કૃષ્ણને ગુરુના પદે મૂક્યું હતું ને 2.7 માં જોયું હતું ને આપણે કે શિષ્ય સ્તેહમ કે હું હવે તમારો શિષ્ય છું, તમે મારા ગુરુ છો, તમે મને ઉપદેશ આપો. તો જયારે ભગવાન ઉપદેશ આપે છે તો અર્જુનજી કહે છે કે તમે જે કંઈ પણ કીધું છે એ બધું હું સ્વીકાર કરું છું અને હું એમ માનું છું કે દેવો અને દાનવો કોઈ પણ તમારા આ સાચા સ્વરૂપને સમજવા જાણવા માટે સમર્થ નથી. હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. કે આપ જે તમારી શક્તિ છે એ તો અપરંપાર છે, તો કોઈ પણ તમને નથી જાણી શકતો. તમે જ બધાના ઉદ્ભવ સ્થાન છો, તમે જ આ સૃષ્ટિના સર્જક છો, સ્વામી છો, પણ કેવલ આપ જ, કારણ કે આપણી જે અંતરંગ શક્તિ છે એની દ્વારા ભગવાનની અંતરંગ શક્તિ છે. રાધા રાણીને ભગવાનની અંતરંગ શક્તિ કહેવામાં આવી છે. તો અર્જુનજી કહે છે કે તમારી અંતરંગ શક્તિથી કેવલ આપ જ સમર્થ છો કે આપણું જે ઐશ્વર્ય છે, જે મહિમા છે એ જાણી શકો. હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું? હવે સતતમ ચિંતયંતો મામ કીધું છે ને ભગવાન, તો અહીંયા અર્જુનજી પૂછે છે કે કેવી રીતે કરી શકું હું તમારું ચિંતન અને કેવી રીતે આપને જાણી શકું? હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે? હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. તો ભક્તોની આ ક્વોલિટી છે. ભક્તો જયારે પણ કૃષ્ણ વિશે સાંભળે છે ત્યારે એમનું મન તૃપ્ત જ નથી થતું,
તો આપણે આમ જનરલી જોઈએ તો કામ, ક્રોધ, લોભ, મોહ આ જે છે એ આપણા વિકાર છે, એ આપણને પાછળ ખેંચે છે. પણ લોભ કયા વસ્તુમાં હોવું જોઈએ? તો કૃષ્ણની કથા સાંભળવામાં જો લોભ હોય તો એ સારું ગણવામાં આવે છે. તો અર્જુનજી કહે છે કે જેટલું પણ તમારા વિશે હું સાંભળું છું તેટલું મને હજી ને હજી સાંભળવાની ઈચ્છા થાય છે. તમે ભાગવતમના વર્ગમાં આવશો તો તમને ખબર પડશે કે જ્યારે ભક્તોની પણ કથા સાંભળી છે, હજી ભગવાનની જે લીલાઓ છે એ તો 10મા સ્કંદમાં છે. તો શરૂઆતમાં જ્યારે ભક્તોની પણ કથા સાંભળી કે એમને કેવી રીતે ભક્તિ કરી, કેવી રીતે ભગવાનની પ્રાપ્તિ થઈ, તો ત્યારે આપણને એમ થાય કે હજી સાંભળીએ. તો ભગવાન વિશે જે કંઈ પણ આપણે સાંભળીએ છીએ તો ત્યારે આપણું ક્યારે પણ મન તૃપ્ત થતું નથી, હજી જાણવાની અને સાંભળવાની ઈચ્છા થયા કરે છે. તો એટલે અર્જુનજી કહે છે કે તમારા ઐશ્વર્ય વિશે મને હજી વધારે જાણવાની ઈચ્છા થાય છે, તો તમે વિસ્તારથી હજી મને જણાવો. તો અહીંયા થોડાક એક્ઝામ્પલ આપેલા છે, તો તમે મને કહો કે E=mc², આ જે ફોર્મ્યુલો છે કોણે આપ્યું છે? એ જોઈને કોને યાદ કરી આપણે? આલ્બર્ટ આઇન્સ્ટાઈન. યસ, આલ્બર્ટ આઇન્સ્ટાઈન ઇલેક્ટ્રિસિટીની જેણે શોધ કરી હતી, તો એને આપણે યાદ કરીએ. આ મોનાલિસાનું પિક્ચર જોઈએ તો કોને યાદ કરીએ? ડા વિન્સી. લિયોનાર્ડો દા ડા વિન્સી. વિન્સી. હા, જે ચિત્રકાર હતા. તો અને ઝીરો જોઈએ તો કોને યાદ કરીએ? આર્યભટ્ટ. આર્યભટ્ટ. તો જ્યારે આપણે કોઈ વસ્તુ જોઈએ છીએ તો એ જોઈને આપણને યાદ આવે કે કોણે શોધ કરી હતી આ વસ્તુની. તો સેમ વે જ્યારે ભગવાનના વિભૂતિ ઐશ્વર્યના વિશે આપણે જાણીશું તો કઈ વસ્તુમાં આપણી મદદ કરશે? તો ભગવાનને પૂછે છે ને અર્જુનજી, તો કઈ રીતે હું તમારું નિત્ય સ્મરણ કરી શકશું, તમને યાદ કરી શકું? તો ભગવાન વિભૂતિઓ એટલા માટે બતાવશે હવે કે એ જે જ્યારે પણ આપણે એ વિભૂતિ જોઈએ ત્યારે ભગવાનને સ્મરણ કરવાનું, કે આમ તો ભગવાન કણ કણમાં છે, બધી વસ્તુઓ ચર અચર ભગવાનથી જ છે, ભગવાને કીધું હતું ને. પણ કોઈ વિભૂતિ જોઈએ ત્યારે જરૂરથી આપણે ભગવાનને યાદ કરવું જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવિક રૂપનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન મારું ઐશ્વર્ય અપાર છે. હવે ભગવાનનું ઐશ્વર્યની જો ડિટેલમાં ચર્ચા કરવા જઈએ તો આ તો 700 શ્લોકમાં પતી ગઈ ને ગીતા. તો જો ભગવાનનું ઐશ્વર્ય જ હોય તો કેટલા અસંખ્ય શ્લોકો આવી જાય ગીતામાં. તો ભગવાન અહીંયા કહે છે કે હું ફક્ત જે મુખ્ય મારી વિભૂતિઓ છે એનું હું તને એક તો અહીંયા એક લિસ્ટ તૈયાર કર્યું છે શ્લોકોના આધારે. તો 10.21 to 10.38 આ એટલા જે શ્લોક છે આ બધામાં ભગવાનને પોતાની જે વિભૂતિ છે એના વિશે જે જણાવ્યું છે એના આધારે ભગવાન કહે છે આદિત્યમાં હું વિષ્ણુ છું. આદિત્ય 11 12 જે આદિત્ય છે એમાં ભગવાન કહે છે કે હું વિષ્ણુ છું, કારણ કે આદિત્યના પુત્ર બધા દેવતાઓ જે છે એ આદિત્ય માતા આદિત્ય અને આદિત્ય બંને બહેનો હોય છે, કશ્યપ કૃષ્ણ. તો આદિત્યથી બધા દેવતાઓના પુત્રો જન્મે છે. તો વામન અવતારે જે નાના અવતાર એ અવતારે જ્યારે ભગવાન જન્મ લે છે તો એ આનું અહીંયા મિનિંગ વિષ્ણુના રૂપે વામન હરે કૃષ્ણ માતાજી. બેકગ્રાઉન્ડ મ્યુટ કરજો, કોઈના બેકગ્રાઉન્ડમાંથી નોઈસ આવે છે. હરે કૃષ્ણ. તો આદિત્યમાં અહીંયા જે ભગવાન કહે છે કે વિષ્ણુ છું, તો આ રીતે કે વામન દેવના રૂપે ભગવાન જે છે એ વિષ્ણુ છે આદિત્યમાં. અને પ્રકાશ, તો પ્રકાશમાં ભગવાન કહે છે કે સૂર્ય હું છું. હવે ઘણી બધી વસ્તુઓ છે જેમાં પ્રકાશ હોઈ શકે, પણ સૂર્યનો પ્રકાશ કેવો હોય છે? સૂર્યના પ્રકાશ સામે ઘણી બધી જે વસ્તુઓને આપણે ચર્ચા કરી કે જેમાં પ્રકાશ છે તો થોડાક સમયમાં એ ધૂમિલ થઈ જાય, પણ સૂર્યનો પ્રકાશ એવું ને એવું જ છે, શાશ્વત છે. તો એ પ્રકાશ ભગવાનની વિભૂતિ છે. જે ભગવાન પ્રકાશનું જે ગુણ મળેલું છે સૂર્યનારાયણને એ ભગવાનથી મળેલું છે. પવનદેવ જે છે એમાં શું છે? મરીચી. તો હવે પવનદેવમાં ભગવાન કહે છે કે મરીચી છું. અને વેદોમાં તારાઓમાં ચંદ્ર. તો પવનદેવ જે છે ને કે એમાં પણ એક સ્ટોરી આવે છે, ભાગવતમાં સ્ટોરી આવે છે કે દિતિ જે હોય છે એમના પુત્રોને હિરણ્યકશિપુને અને હિરણ્યાક્ષને મારી નાખી છે ત્યારે દિતિને દેવતા હોય છે જે આદિતિ બેનની પુત્રીઓ હોય છે એમના વિશે એમને એમ થાય છે કે દ્વેષ આવી જાય છે. તો એ પોતાના પતિ કશ્યપ ઋષિને કહે છે કે મને એવા પુત્રનો તમે કોઈ માર્ગ બતાવો કે એવું પુત્ર મને મળે જે ઇન્દ્ર દેવતાનો જે રાજા છે ને ઇન્દ્ર એને મારી નાખે. તો પછી કશ્યપ ઋષિ તો સમજાવવાની કોશિશ કરે છે પણ દિતિ નથી માનતા. તો કશ્યપ ઋષિ એવું અઘરું તો બતાવી દે છે માર્ગ કે આ તું વ્રતનું પાલન કરશે તો તને આમ પુત્રની ઉત્પત્તિ થઈ શકે, અને જો તારાથી કાંઈ પણ મિસ્ટેક થાય આ વ્રતનું પાલન કરવામાં તો પછી જે પુત્ર તને થશે એ ઇન્દ્રનું મિત્ર બની જશે.
તો પછી દિતિ જે પૂરો બધું સંભાળ રાખે છે કે કોઈ એનાથી મિસ્ટેક ન થાય. એક તો બહુ અઘરું હતું એ વ્રત, તો એ વ્રતનું પાલન કરે છે. પણ બાય મિસ્ટેક એક હાથ ધોવાનું કઈક આવી એક ઘટના આવે છે જે એમનાથી ભૂલાઈ જાય છે. અને ઇન્દ્રને ખબર નથી કે આ વ્રત તો એમનું તૂટી જ ગયું છે, પણ ઇન્દ્રને લાગે છે કે અચ્છા તો મને મારવા માટે પુત્રની ઉત્પત્તિ થઈ રહી છે. તો ઇન્દ્ર સૂક્ષ્મ રૂપ ધારણ કરીને દિતિના ગર્ભમાં જાય છે અને એ ગર્ભના 7 ટુકડાઓ કરી નાખે છે. પછી એ રુદન કરે છે. તો ઇન્દ્ર એમને કહે છે કે માં રુતો એવી રીતે કે રોવાનું નહીં. તો પછી જે છે એમના હજી 7 ટુકડાઓ કરે છે. એ એકચ્યુઅલી મારુતિ જે છે ને એનું જે હું સ્ટોરી કહી રહી છું. તો એવી રીતે એમનાથી પછી 49 જે મારુતો હોય છે એ બધાનું શું કહેવાય કે જન્મ થાય છે. તો આ એક નાની એવી સ્ટોરી આવી છે. અને તારાઓમાં ભગવાન કહે છે કે ચંદ્ર હું છું. કે બધા જે તારાઓ છે, નક્ષત્રો છે, તો એમાં ચંદ્ર જે છે એ આપણા મન સાથે સંકળાયેલો હોય છે. તો એટલે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો એમાં ભગવાન કહે છે કે એ જે મારી વિભૂતિ છે એ છે ચંદ્ર. અને વેદોમાં ભગવાન કહી રહ્યા છે કે સામવેદ હું છું. તો સામવેદ જે છે ને એમાં ભગવાનની ખૂબ સુંદર સુંદર સ્તુતિઓ આપેલી છે. આમ વેદોમાં ભગવાનની સ્તુતિઓ જ છે, પણ સામવેદમાં આમ સુંદર સુંદર સ્તુતિઓનું વર્ણન કરવામાં આવેલું છે. તો એ ભગવાન કહી રહ્યા છે કે હું છું. હવે ઇન્દ્રિયોમાં મન છું. ઇન્દ્રિય 5 ઇન્દ્રિય બધાને ખબર છે. તો એ બધામાં છઠ્ઠી એક ઇન્દ્રિય ભગવાન કહે છે કે મન. તો એ મન હું છું ઇન્દ્રિયોમાં. કારણ કે કોઈ ઇન્દ્રિયથી આપણે કામ કરીએ આપણને એમ થઈ શકે કે આંખ છે તો આંખથી જોઈએ છે. તો ઘણીવાર એવું થાય ને કે આપણું મન ન હોય ને તો એ ઇન્દ્રિયથી આપણે એ કામ નથી કરી શકતા. કે ભગવાનની મૂર્તિ સામે આપણે છીએ, આમ હાથ જોઈને ઉભા પણ છીએ, પણ ઘણીવાર એવું થાય કે ધ્યાન આપણું મૂર્તિમાં નથી હોતું, મન નથી હોતું. એટલે આપણે જોઈએ તો પણ ખબર ન પડે. હવે જો આપણે પૂછીએ લોકોને કે તમે મંગલા આરતીના દર્શન કર્યા, જો એમને પૂછવામાં આવે કે આજે ભગવાનને કયા રંગના વસ્ત્રોથી શણગાર કરવામાં આવ્યું હતું, તો એમને ખ્યાલ ન હોય. કારણ કે મન ત્યાં ન હતું ને. આંખો તો હતી, આંખોથી તો જોયું, પણ મન જો ન હોય તો એટલે ભગવાન કહે છે કે ઇન્દ્રિયોમાં હું મન છું. હવે જે બધા જીવંત જીવો છે એ બધાનું બળ જ હું છું. જીવવાનું જે બળ હોય છે એ ભગવાન કહે છે કે હું છું. રુદ્ર 11 હોય છે. તો 11 રુદ્રમાંથી ભગવાન કહે છે કે હું શિવ છું, શિવજી છું. યક્ષો ને રાક્ષસોમાં કુબેર છું. પૂર્વજોમાં બૃહસ્પતિ છું. સેનાપતિમાં સ્કંદ છું. પાણીના સ્થાનોમાં હું મહાસાગર છું. મહાસાગર કેવું હોય છે કે એનું એકદમ વિશાળ હોય છે. તો એ ભગવાન કહે છે કે પાણીના જે પણ સ્તોત્ર હોય છે જળના, એ બધામાં હું મહાસાગર છું. ઋષિઓમાં ભૃગુ ઋષિ હું છું. ભૃગુ ઋષિ જે છે એ ખૂબ જ્ઞાની એમને માનવામાં આવે છે. તો ભગવાન કહે છે કે ઋષિઓમાં હું ભૃગુ છું. અને સ્પંદનોમાં હું ઓમકાર છું. એનાથી પહેલા પણ જોયું કે પ્રણવમાં ભગવાન કહે છે કે ઓમ હું છું. તો ઓમ એટલે અ, ઉ અને મ, આમ 3 અક્ષર નો જે સાઉન્ડ છે એ મળીને ઓમનું પ્રોનાઉન્સિએશન થાય છે. તો અ એટલે કે કૃષ્ણ, ઉ એટલે કે ઉર્જા જે છે, તો ઉર્જા જે છે એમની અંતરંગ શક્તિ એટલે કે રાધારાની. અને મ એ જીવાત્માને કહેવામાં આવે છે. તો જેનું કામ છે કે ભગવાનની સેવા કરવાનું, કૃષ્ણ અને રાધાની સેવા કરવાનું. તો એવી રીતે અ, ઉ, મ એટલે કૃષ્ણ, રાધા અને જીવ એ મળીને ઓમ જે શબ્દ છે એ બને છે. તો પવિત્ર નામનો જાપ, પવિત્ર નામના જાપમાં ભગવાન કહે છે કે બલિદાનોમાં હું પવિત્ર નામનો જાપ છું. અચલ વસ્તુમાં હું હિમાલય છું. જે વસ્તુ ક્યારે પણ મૂવ નથી થઈ શકતી, હલી નથી શકતી, એમાં હું હિમાલય છું. વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ હું છું. પવિત્ર અંજીરનું અહીંયા લખેલું છે કે એ વૃક્ષ હું છું. દેવતાના જે ઋષિઓ છે એમાં હું નારદજી છું. હવે નારદજીનું આપણે પહેલા પણ જોયું ને કે જેવું મૂવીઝમાં અને સિરિયલમાં બતાવવામાં આવે છે કે અહીંયાથી ત્યાં જાય છે ને નારાયણ કર્યા કરે ને ચુગલી કરે, આવા નારદજી નથી. નારદજી ખૂબ મહાન ભક્ત છે ભગવાનના, મહાન ઋષિ છે. અને એમને વરદાન છે કે એ જ્યાં પણ એમને જવું હોય, જ્યાં પણ જવાની એમની ઈચ્છા હોય ત્યાં એ કેટલા ઓછા સમયમાં પહોંચી શકે. કે મનની જે ગતિ હોય છે ને, કે મનથી જો આપણને કોઈ સ્થળ પર પહોંચવું છે, કે આપણે અહીંયા છીએ અને આપણું મન જો હોય કે આપણે વૃંદાવન ધામમાં જવું છે અને ભગવાનના દર્શન કરવા છે, તો મન કેટલી ઝડપથી ત્યાં પહોંચી જાય આપણું. તો એનાથી પણ ઓછી સ્પીડ નારદજીને લાગે છે કે કોઈ પણ લોકમાં, કોઈ પણ બ્રહ્માંડમાં ઇવન એ જઈ શકે છે, એવું એમને વરદાન છે. તો શું કામ આવું વરદાન છે? કારણ કે ભગવાનના ખૂબ મોટા ભક્ત છે અને શક્ત્યાવેશ અવતાર તરીકે જાણવામાં આવે છે. જેમના પણ લાઈફમાં નારદજી આવે છે એમને ભક્તિ આપી જાય છે.
અને દેવતાના જે ગાયક છે, ગાયકો હોય છે, એમાં ચિત્રરથ છે. સંપૂર્ણ જે સિદ્ધ લોકો છે, સિદ્ધો, તો એમાં ભગવાન કહે છે કે એમાં કપિલ મુનિ જે હમણાં આપણે જોયા હતા. કપિલ મુનિ કોણ છે? તો કપિલ મુનિ કરદમ ઋષિ અને માતા દેવહૂતિ જે મનુના પુત્રી હતા, એમના માતા દેવહૂતિ અને કપિલ ઋષિના કરદમ ઋષિના પુત્ર. ભગવાન પોતે ત્યાં પુત્રના રૂપમાં આવે છે. જ્યારે કરદમ ઋષિ ઘણા વર્ષો સુધી તપસ્યા કરે છે અને ભગવાનને કહે છે કે તમે જ મારા ઘરે પુત્ર રીતે આવો. ત્યારે ભગવાનના અંશના રૂપે કપિલ મુનિનો એમની ઘરે જન્મ થાય છે. અને ઘોડાઓમાં ઉચ્ચ શ્રવા ઘોડા, આજે સમુદ્ર મંથનમાં નીકળે છે ઉચ્ચ શ્રવા ઘોડો, તો એ છે ઘોડાઓમાં. અને પ્રભુતાથી જે હાથીઓ છે એમાં ઐરાવત જે છે કે ઇન્દ્રનું વાહક પણ છે. ઐરાવત 7 સૂંઢ હોય છે ઐરાવતને, તો એ ઐરાવત અને 4 દાંતો હોય છે. એવું જે ઐરાવત છે એટલું સુંદર જે હાથી છે એ ઇન્દ્રનું એ છે. હાથીઓમાં ભગવાન કહે છે કે ઐરાવત હું છું. તો ઐરાવતની એક ઘટના એવી પણ આવે છે કે જ્યારે ઇન્દ્રદેવ છે કે એ પોતાની મિસ્ટેક થાય છે એમનાથી, એટલે કે અહંકાર વશ એ જ્યારે અતિવૃષ્ટિ કરી નાખે છે, વ્રજની જે ઘટના છે, તો ભગવાન એ અતિવૃષ્ટિથી બચાવવા માટે બધા ગોકુળવાસીઓ બધા વ્રજવાસીઓને ટચલી આંગળી પર જ્યારે ગોવર્ધનને ધારણ કરે છે અને પછી ઇન્દ્રને છે કે પોતાની મિસ્ટેકનું રિયલાઇઝેશન થાય છે અને ક્ષમા માંગે છે ભગવાનની સમક્ષ, ત્યારે પછી ઐરાવત જે હાથી છે, ભગવાનનો અભિષેક કરવા માટે ઐરાવત જે હાથી છે ને ઇન્દ્રજીનું વાહન, એ શું કરે છે કે એની સૂંઢમાં દિવ્ય જલ લઈ આવે છે ભગવાનનો અભિષેક કરવા માટે, અને એ દિવ્ય જલથી ભગવાનનો અભિષેક કરે છે. તો ત્યારે એનાથી ને એક હવે 7 સૂંઢો છે ઐરાવતને, અને કેટલી બધી ત્યાં એક જે ધારા નીકળે છે ને એમાંથી ભગવાનનો અભિષેક કરવા માટે, એ ખૂબ મોટી મોટી ધારાઓ હોય છે. તો એનાથી એક કુંડ, ગોવિંદ કુંડનું નિર્માણ થયું છે. તો એ વૃંદાવનમાં હજી પણ આપણે જઈએ તો એનું દર્શન કરી શકીએ છીએ. તો એવા ઐરાવત જે છે એ ભગવાન કહે છે હાથીમાં હું છું. પુરુષોમાં રાજા છું. હવે પુરુષોમાં સૌથી મહાન કોને સમજીએ આપણને ખબર છે કે રાજા હોય છે. તો રાજા જે છે પુરુષોમાં ભગવાન કહે છે હું છું. હવે શસ્ત્ર, જે કંઈ પણ શસ્ત્ર છે કે જેનાથી યુદ્ધ કરવા માટે, તો એ સૌથી મહાન જેને કહેવામાં આવે છે એ છે વજ્ર. તો વજ્રની સહાયતાથી વૃત્રાસુર સાથે જયારે ઇન્દ્રનું યુદ્ધ થાય છે ત્યારે કોઈ પણ શસ્ત્ર એમની સામે કામ નથી કરતું. ત્યારે વજ્ર જે છે એ એક દધીચી કરીને ઋષિ હોય છે, તો એ નારાયણ કવચ આપે છે અને પોતાના તપસ્યાના બળથી પોતે પોતાનું શરીર ત્યજે છે અને એમના જે હાડકાઓ હોય છે એનાથી વજ્રનું નિર્માણ કરવામાં આવે છે. અને એ વજ્રને પછી વૃત્રાસુર જે છે એ નષ્ટ નથી કરી શકતો, અને એનાથી પછી ઇન્દ્ર છે એ ચીરી ફાડીને બધા અંગો એના તોડીને એને વૃત્રાસુરને મારી નાખે છે. તો એવો જે શસ્ત્ર છે એ બધામાં મહાન તો વજ્ર. ભગવાન કહે છે કે શસ્ત્રમાં હું વજ્ર છું. ગાયોમાં સુરભી છું. સુરભી ગાય જે છે, ભગવાનનું જે ધામ છે ને ગોલોક ધામની આપણે વાત કરીએ છીએ, તો એમાં જેટલી પણ ગાયો છે એ બધી સુરભી ગાય છે. સુરભી ગાય એટલે કે કામધેનુ કહેવામાં આવે છે. એટલે કે જે કંઈ પણ આપણી કામના હોય, દૂધ તો એ અમૃત જેવું દૂધ આપે જ છે, પણ એની સાથે આપણી જે કંઈ પણ મનોકામનાઓ હોય ને એ બધી સુરભી ગાય પૂરી કરે છે. તો ગાયોમાં ભગવાન કહે છે હું સુરભી છું. ઉપાલચકોમાં હું કંદર્પક છું, કામદેવ જેને આપણે કામદેવના તરીકે ઓળખીએ છીએ. અને નાગોમાં હું વાસુકી છું. તો વાસુકી, જ્યારે વાસુકી આમ સાઈઝમાં તો છે જ ખૂબ મોટા, અને જ્યારે સમુદ્ર મંથનની ઘટના આવે છે શ્રીમદ ભાગવતમમાં આ ઘટનાનું પણ વર્ણન છે. તો ત્યારે જે પર્વત હતું મંદરાચલ પર્વત, તો એની સાથે મથની જેમ એને જ્યારે મથવાનું હતું તો દોરીનું જે કામ છે એ વાસુકી નાગે કર્યું હતું. તો એને વેટળાઈ જાય છે અને એક સાઈડ પછી દેવો પકડે છે અને એક સાઈડ અસુરોને સમુદ્ર મંથન શરૂ થાય છે. સાપમાં અનંત છું. હવે અનંત કે ઘણા પેણધારી જે સાપ હોય છે એમાં કહે છે કે અનંત હું છું. અનંત ના ઉપર અનંત જે શેષનાગ છે એ પૃથ્વીને, એની શક્તિ કેવી છે તો પૃથ્વીને પણ ધારણ કરી શકે એવી એની જે વિભૂતિ છે એ બધી ભગવાનની વિભૂતિઓ છે. તો એ જ્યારે પણ જોઈએ ત્યારે ભગવાનને આપણે યાદ કરવું જોઈએ. જળચર દેવતાઓમાં હું વરુણ છું. અને વિદાય લેનારા પૂર્વજો, કે પૂર્વજો જે છે પિતૃ આપણે કહીએ પિતૃના દેવતા, તો એ છે આર્યમાં. તો આર્યમાં જે છે એ પિતૃલોકના અધિષ્ઠાતા દેવ છે. અને જ્યારે ધર્મરાજ જે હોય છે, શું કહેવાય, યમરાજ જે છે, એમને જ્યારે એક ઋષિની દ્વારા શ્રાપ આપવામાં આવ્યું હતું કે
એમના ન્યાયથી જયારે સંતુષ્ટ ન થયા હતા એ ઋષિ, ત્યારે એમને શ્રાપ આપે છે કે તમને પૃથ્વીલોકના 100 વર્ષ સુધી તમને ત્યાં જન્મ લેવું પડશે. તો અને એક લીલા પણ હતી, યમરાજની ઈચ્છા હતી કે જયારે ભગવાન અહીંયા, કારણ કે એ પણ ભગવાનના ખૂબ મોટા ભક્ત છે, ન્યાય કરવામાં એ ક્યારેય નથી ચૂકતા, પણ આ એક લીલાનો ભાગ હતો એટલે, અને એમની ઈચ્છા હતી કે જયારે કૃષ્ણ ભગવાન આ પૃથ્વી ઉપર હતા તો એમને પણ એ લીલામાં સહભાગી થવું હતું. તો પછી એ ઋષિના શ્રાપથી વિદુરજીના તરીકે અહીંયા આવે છે. તો જયારે ધર્મરાજ પોતે અહીંયા આવી જાય છે તો યમરાજ વિદુરજીના રૂપમાં, ત્યારે એમનું જે લોક છે યમલોક, તો એમાં જે ન્યાયની વ્યવસ્થા છે એ આર્યમાં સંભાળે છે, પિતૃલોક પણ સંભાળે છે, અને ત્યારે જયારે યમરાજ ત્યાં નહોતા ત્યારે એ યમલોકની પણ વ્યવસ્થા સંભાળે છે. તો કાયદાના જે વિતરકો છે કે જે હમણાં જોયું આપણે, તો ન્યાય જે કરે છે એમાં યમ હું છું, રાક્ષસોમાં પ્રહલાદ હું છું. હવે રાક્ષસો બધા કેવા હોય છે, અધમ કાર્ય કરનારા જ હોય છે, પણ એમ ત્યાં પણ ભગવાન બતાવે છે કે ભક્ત કેવા હોય છે, કે રાક્ષસોમાં પણ પ્રહલાદ જેવા ભક્ત હોઈ શકે છે. તો રાક્ષસોમાં મહાન જે છે એ ભગવાન કહે છે પ્રહલાદ, તો એ હું છું. હવે જે ખતમ કરનાર છે એમાં હું સમય છું, કાળમાં હું સમય છું, પ્રાણીઓમાં હું સિંહ છું. હવે સિંહ જે છે ભગવાનની વિભૂતિ છે, કે સિંહ આમ તો ખૂબ ક્રૂર હોય છે, હિંસક હોય છે, પણ એની શક્તિ કેટલી હોય છે કે આપણે કોઈને પણ સરખામણી પણ આપીએ તો કહીએ ને કે કેવી સિંહ જેવી શક્તિ છે એમાં. તો એવી રીતે હવે સિંહ ભગવાનની એક વિભૂતિ છે. એનો મતલબ એ નથી કે સિંહ દેખાય આપણને તો અગરબત્તી લઈને હા ભગવાન છે આવું કરવા માંડી જવાનું છે, આવું નથી. પણ સિંહ જે છે એ એક ભગવાનની વિભૂતિ છે. પક્ષીઓમાં ગરુડ છું, ગરુડજી ભગવાનના વાહન જ છે. ગરુડજી પોતે ભગવાનને ક્યાં પણ જવું હોય તો ગરુડ ઉપર સવાર થઈને જાય છે. તો એ પક્ષીના જે રાજા તરીકે પણ ઓળખવામાં આવે છે એ છે ગરુડજી. તો પક્ષીઓમાં જે વિભૂતિ છે ભગવાનની ગરુડ છે. શુદ્ધિકરણમાં પવન છું. હવે શુદ્ધિકરણ પવન જે છે આપણા શરીરમાં પણ પ્રાણવાયુ જેને આપણે કહીએ છીએ ઓક્સિજન, તો એનું કામ જે છે શુદ્ધિકરણનું એ પવન કરે છે. હવે કોરોના કાળમાં જોયું ને આપણે કે જયારે પણ શ્વાસ લેવામાં તકલીફ પડે છે ત્યારે શું કરવું પડે છે, તો અલગથી એમને પ્રાણવાયુ આપવામાં આવતી હતી ને કે વેન્ટિલેટરની દ્વારા ઓક્સિજન લગાવીને એવી રીતે. તો એ ભગવાન કહે છે કે શુદ્ધિકરણની જે પ્રક્રિયા કરે છે એમાં હું પવન છું. કારણ કે પ્રાણાયામ પણ આપણે કરીએ તો એમાં શું કરીએ છીએ આપણે કે વધારે ને વધારે ઓક્સિજન જે પ્રાણવાયુ છે એ અંદર લેવાની કોશિશ કરીએ છીએ, જેનાથી આપણે સ્વસ્થ રહી શકીએ. તો સ્વસ્થ ક્યારે રહી શકીએ, જ્યારે આપણે શુદ્ધ હોઈએ. તો શુદ્ધિકરણની પ્રક્રિયા આપણા શરીરમાં જે છે એ કરે છે પવન. તો શસ્ત્ર ના ચલાવનારોમાં હું રામ છું. હરે કૃષ્ણ. જય હરે કૃષ્ણ. તો શસ્ત્રના ચલાવનારાઓમાં હું રામ છું. રામ એટલે અહીંયા છે કે પરશુરામ. પરશુરામ જે આપણે જોઈએ કે હંમેશા શસ્ત્ર ધારણ કરીને હોય છે, અને 21 વાર એમણે આખી પૃથ્વીને, કારણ કે જયારે ક્ષત્રિયોનો ખૂબ આતતાઈ બની ગયા હતા, ક્ષત્રિયો જેમનું કામ હોય છે રક્ષણ કરવાનું, પણ એ પોતાનું કામ ભૂલી ગયા હતા, ત્યારે 21 વાર પરશુરામે નક્ષત્રી કરી હતી આ ધરતીને. તો માછલીઓમાં ભગવાન કહે છે કે હું શાર્ક માછલી છું. એકચ્યુઅલી મગર આપેલું છે બુકમાં, માછલીઓમાં મગર, કારણ કે મગર જે છે કે એકવાર એની પકડ કેવી હોય છે કે એકવાર કોઈ વસ્તુને પકડી લે તો એને છોડતું જ નથી. અને વહેતી નદીઓમાં ગંગા છું. ગંગાજી છે બધાને ખબર છે કે ગંગાજી શું છે, ભગવાનના ચરણામૃત છે. જ્યારે વામન અવતારમાં પહેલું પગથિયું ઉપર, પહેલું પગલું જમીન, 3 પગલા જમીન માંગી હતી ને બલિ મહારાજ પાસેથી, તો પહેલું પગલું જયારે આમ આકાશ માર્ગમાં પોતાનું વિસ્તરણ કેટલું મહાન કરી દે છે વામન અવતારથી, તો ત્યારે પહેલું પગલું જયારે ઉપર ઉઠાવે છે ને, ત્યારે આ ભૌતિક જગતનું જે આકાશ છે એની પર આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું કે આધ્યાત્મિક આકાશ અને આધ્યાત્મિક જે આખું વિશ્વ છે એ ચાલુ થાય છે. તો આધ્યાત્મિક વિશ્વમાં એક છેદ પડી ગયું હતું, જેમાંથી કારણોદકશાહી જળ જે છે એ બહાર નીકળવા માંડ્યો, અને પછી એ ભગવાનના ચરણને સ્પર્શીને ધોતા ધોતા નીચે આવવા માંડ્યો. તો પછી એને ગંગાજળ તરીકે ઓળખવામાં આવે છે. અને બ્રહ્માજી જે છે એ કમંડલ લઈને ત્યાં જાય છે, અને એ જલને પોતાના કમંડલમાં ધારણ કરે, સંગ્રહ કરી લે છે. પછી જયારે એનું ધરતી ઉપર
આવવા માટે એક સ્ટોરી જે આખી છે કે ઋષિની તપસ્યા અને પછી ભગવાન પાસેથી માંગણી કરે છે કે ગંગાજલ અમારા પૂર્વજોને પવિત્ર કરવા માટે અહીંયા મોકલો. તો એનું વેગ એટલું હોય છે ગંગાજીનું, તો કોણ ધારણ કરશે? તો શિવજી કહે છે કે હું ધારણ કરીશ, અને પોતાની જટામાં સમાવી લે છે, કારણ કે ભગવાનનું ચરણામૃત છે. તો આવી જે ગંગા છે એકદમ પવિત્ર એને માનવામાં આવે છે કે જો કોઈ પણ ગંગામાં સ્નાન કરી લે એના બધા પાપો ધોવાઈ જાય છે. તો એ વહેતી નદીમાં ભગવાન કહે છે કે ગંગા હું છું. તો અહીંયા જે છે પછી શિવજી જો તો આખી ગંગાને ધારણ કરી લે છે જટાઓમાં, કારણ કે ભગવાનનું ચરણામૃત છે, તો ભગવાનનો આશીર્વાદ છે. પણ જ્યારે અહીંયા મોકલવાની હોય છે તો ત્યારે ભૌતિક જગતમાં ત્યારે ફક્ત પોતાની એક જટા આમ મૂકે છે, તો એનાથી જે વહીને આવી છે એ ગંગા આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે જે ગંગોત્રીમાં છે, જે અહીંયા આપણી ત્યાં ભૌતિક જગતમાં છે, એ માત્ર એક જટાથી નીકળેલી ગંગા છે. તો એ કેટલી પવિત્ર નદી છે આપણને બધાને ખબર છે. તો એ જે ગંગા છે એ ભગવાન કહે છે કે વહેતી નદીઓમાં હું છું. હવે જે રચનાઓ છે, તો રચનાઓના શરૂઆત, અંત અને મધ્ય. શરૂઆત એટલે કે રચના કોઈ પણ કરે તો બ્રહ્માજી કરે છે, તો એ પણ હું છું. અંત શિવજી કરે છે, અને મધ્ય એટલે પાલન પોષણનું જે કાર્ય કરે છે વિષ્ણુના રૂપે, તો બ્રહ્મા વિષ્ણુ મહેશ બધા મારાથી જ આવે છે. વિજ્ઞાનમાં ભગવાન કહે છે કે આત્માનું આધ્યાત્મિક વિજ્ઞાન, તો સૌથી મોટું વિજ્ઞાન જે છે એ આધ્યાત્મિક વિજ્ઞાનને માનવામાં આવે છે. તો ભગવાન કહે છે કે એ હું છું. તર્કશાસ્ત્રીઓમાં નિર્ણાયક સત્ય, જે તર્કશાસ્ત્રીઓ હોય છે એમાં ભગવાન કહે છે કે જે નિર્ણાયક સત્ય છે, જે એમનું જજમેન્ટ છે એ હું છું. અક્ષરમાં અ છું, અને સંયોજન શબ્દોમાં દ્વંદ્વ સમાસ છું. તો જેને પણ વ્યાકરણની સ્ટડી કરી હોય એમને ખબર હોય દ્વંદ્વ સમાસ એટલે શું આવે છે, કે બે શબ્દો છે એના મિશ્રણથી જે એક શબ્દ બને છે, તો જેમાં અલગ અલગ સમાસના અલગ અલગ પ્રકાર હોય છે. તો એવી રીતે એક છે એનો પ્રકાર દ્વંદ્વ સમાસ, જેમાં બંને શબ્દ જે છે એ બંનેનું મહત્વ ઇક્વલ હોય છે ત્યારે એને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. તો આવું દ્વંદ્વ સમાસ જે છે એ ભગવાન કહે છે કે હું છું. હવે સર્જકોમાં બ્રહ્મા હું છું. સૃષ્ટિનું સર્જન જ્યારે થાય છે તો એમાં ભગવાન કહે છે કે બ્રહ્મા હું છું. મહિલાઓમાં ભગવાન કહે છે કે ખ્યાતિ, નસીબ, ભાષા, બુદ્ધિ, વફાદારી અને ધીરજ. આ બધા જે ગુણો છે ને એ પુરુષોમાં પણ હોઈ શકે છે, પણ મહિલાઓમાં વિશેષ ગુણ ભગવાને અહીંયા બતાવ્યા છે કે વિશેષ વિભૂતિ. આમાંથી આપણે જોઈ શકીએ કે અમુક મહિલાઓમાં અમુક ગુણો હોય, પણ જો આ બધા 6 કે 6 ગુણો જો કોઈ મહિલામાં હોય તો એ ભગવાનની વિભૂતિ છે, વિશેષ શક્તિ એમાં આપેલી છે. ભજનોમાં ભગવાન કહે છે કે બૃહત્સામ. બૃહત્સામમાં ખૂબ સુંદર સુંદર સ્તુતિ છે. એ ભગવાન કહે છે કે બૃહત્સામ એ જેવી રીતે ગોપી ગીત આપણે કહી શકીએ, તો એ એવી રીતની સ્તુતિઓ બૃહત્સામમાં છે. તો એ હું છું ભજનમાં. કવિતામાં ગાયત્રી છું. મહિનાઓમાં માર્ગશીર્ષ મહિનો હું છું ભગવાન કહે છે. અને ઋતુમાં વસંત હું છું. તો વસંત જે ઋતુ છે ને એ અહીંયા આપણી પાસે ભૌતિક જગતમાં તો આપણે જોઈ શકીએ કે વસંત ઋતુ કેટલી આનંદ આપનારી ઋતુ છે. ઋતુનો રાજા કહેવામાં આવે છે ને વસંત ઋતુને. તો અહીંયા ફક્ત એ એક ઝાંખી તરીકે આપવામાં આવેલી છે, પણ જે ભગવાનનું ધામ છે ગોલોક ધામ, ત્યાં નિત્ય આપણે જોઈ શકીએ તો વસંત ઋતુ જ છે. તો ત્યાંની એક ઝાંખી તરીકે આપણને આપવામાં આવેલી છે. ત્યાં હંમેશા મન ઉત્સાહી જ રહે છે, જે કોઈ પણ ભગવાનના ધામમાં વાસ કરે છે એ બધાનું. અને ત્યાં હંમેશા એવી જ જે આજુબાજુ જે કંઈ પણ એન્વાયરમેન્ટ હોય છે એ એવું જ હોય છે જે હર્ષ આપનારું હોય છે, જેવું વસંત ઋતુમાં જનરલી થાય છે. છેતરપિંડીમાં ભગવાન કહે છે કે જુગાર હું છું, એટલે કે છલ. છલ કોને કહેવાય? સાચું અને ખોટું એની મધ્યમાં જે આવે એને છલ કહેવામાં આવે છે. તો જ્યારે શકુની મહારાજ શકુની જે કર્યું હતું ને યુદ્ધ ક્રીડાની વખતે એને કહેવાય છે છલ. તો ભગવાન કહે છે કે છેતરપિંડીમાં હું જુગાર છું. તો જો છલ કરે ને એ ક્યારે પણ હારી ન શકે. છલથી કોઈ છલ કરનારા સામે આપણે જીતી ન શકીએ ક્યારે પણ, તો છલથી જ જીતી શકીએ છે, જેવી રીતે શકુનીજીએ કર્યું હતું. ભવ્યતામાં કહે છે ભગવાન કે વૈભવ હું છું. મજબૂતમાં શક્તિ જ હું છું. જો કઈ મજબૂત આપણને દેખાય તો એની જે શક્તિ છે એ જ ભગવાન છે. વૃષ્ણિના જે વંશજો છે એમાં ભગવાન વાસુદેવ છે. પાંડવોમાં અર્જુન છે. પાંડવોમાં કોઈ વિભૂતિ છે ભગવાનની, તો એ ભગવાન કહે છે અર્જુન. ઋષિઓમાં વ્યાસ છે. વિચારકોમાં ઉષાના છે. સજાઓમાં શિક્ષાનો સળિયો, જે ધર્મરાજના હાથમાં હોય છે ને શિક્ષાનો સળિયો કહેવાય છે. તો સજા આપનારાઓમાં ભગવાન કહે છે કે સજા જે અપાય છે એમાં શિક્ષાનો સળિયો હું છું. વિજય શોધનારાઓમાં નૈતિકતા હું છું. રહસ્યોમાં મૌન હું છું.
તો મૌનનો અર્થ એટલે કે ખાલી ચૂપ થઈ જઈએ આપણે, એ જ મૌન નથી. તો ભગવાનના પવિત્ર નામનું જપ કરીએ એ પણ મૌન કહેવાય. મૌન એટલે કે જે કંઈ પણ ભૌતિક વાતો છે એનાથી આપણે દૂર રહીએ તો એ મૌનમાં ગણી શકીએ આપણે. ડાહ્યોનો શાણપણ હું છું. તો આ બધી જે આપણે જોઈ હમણાં, તો એ બધું શું છે? ભગવાનની વિભૂતિઓ છે. તો ભગવાનની વિભૂતિઓ આમ તો ખૂબ અપરંપાર છે, પણ અમુક અમુક વસ્તુમાં ભગવાન કહે છે કે વિશેષ શક્તિ જે કંઈ પણ તમે જોવો છો ને, તો એ હું છું. તો આપણને પણ શું કામ આ બધું યાદ રાખવાનું છે કે જ્યારે પણ આપણે જોઈએ ને, આપણને યાદ આવે, ભગવાનને આપણે યાદ કરી શકીએ. કે અર્જુનજીએ જેવી રીતે પૂછ્યું હતું કે હું સતતમ કેવી રીતે તમારું ધ્યાન કરી શકું. તો ભગવાનની જે આ બધી વિભૂતિઓ છે એ જો આપણે જ્યારે પણ જોઈએ તો ભગવાનને આપણને યાદ કરવાનું છે. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે છે. તો ભગવાન કહે છે અહીં કે હું સમસ્ત જે કંઈ પણ અસ્તિત્વમાં છે, જે કંઈ પણ તું જોઈ શકે છે, એ બધાનું બીજ જ હું છું. સ્થાવર હોય કે જંગમ હોય, તો એ સ્થાવર અને જંગમ બધાનું જે કંઈ પણ ચર અચર છે, જે મૂવેબલ છે અથવા અનમૂવેબલ છે, એ બધો જે છે એક બધાનું અસ્તિત્વ, બધા જે અસ્તિત્વ ધારણ કરી શકે છે એ કેવળ ને કેવળ મારી રીતે. હે વીર પરંતપ, મારી તેવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એ સંકેત માત્ર છે. તો હમણાં જે કંઈ પણ ભગવાને કીધું ને, એ પૂરી ભગવાનની ઐશ્વર્ય છે ના, એ તો ફક્ત એક સંકેત છે. એક બસ આપણને આઈડિયા આવે એટલા માટે થોડી સી ઝાંકી જ ભગવાને આપી છે. ભગવાનની જે વિભૂતિ છે એ તો અનંત છે. તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્ર માંથી ઉદ્ભવે છે. હવે જેટલું પણ ઐશ્વર્ય છે, સૌંદર્ય છે અથવા તેજસ્વીપણું આ જગતમાં આપણે જોઈ શકીએ, એ બધું શું છે? ભગવાન કહે છે કે મારા સ્ફુલિંગમાંથી ઉદ્ભવે છે. તો આપણે જોઈએ, જ્યારે પણ આપણે જોઈએ કે કોઈ એકદમ સુંદર ખેતર આપણને દેખાય, તો આપણે ભગવાનને યાદ કરવું જોઈએ કે હા, આ ભગવાનનું ઐશ્વર્ય છે. અને કોઈ પણ જેમ અર્જુનજીનું શસ્ત્ર હતું કાંડીવ ધનુષ, તો એને ક્યારે પણ કોઈ તોડી શકતું નહોતું. બાકી બધા તો કેવા હતા કે કોઈએ તીર છોડ્યું તો તૂટી ગયું, તો પછી બીજો શસ્ત્ર ગોતો, હવે બીજો ધનુષ ક્યાં, બીજો બાણ ક્યાં. પણ અર્જુનજીનું જે ગાંડીવ હતું એને કોઈ તોડી શકતું નહોતું. તો એ જયારે જોઈએ ત્યારે આપણને યાદ આવવું જોઈએ કે એ ભગવાનનું ઐશ્વર્ય છે. અને કોઈની સુંદરતા જોઈએ, કોઈ વ્યક્તિ ખૂબ સુંદર હોય તો ત્યારે આપણને યાદ આવવું જોઈએ કે આ શું છે? ભગવાનથી છે બધી સુંદરતા. જનરલી કોઈ વધારે સુંદર હોય અથવા એવી કોઈ વસ્તુ આપણે જોઈએ તો એમાં જ મોહગ્રસ્ત થઈ જઈએ છીએ, ભગવાનને જ ભૂલી જઈએ. પણ ભગવાનને આપણને યાદ કરવાનું છે. જો આપણે એવી રીતે કોઈ પણ વસ્તુને જોઈએ કે આ ભગવાનનું ઐશ્વર્ય છે, ભગવાનની સુંદરતા, તેજસ્વીપણો જે કંઈ પણ છે આ જગતમાં, એ બધું ભગવાનના ઐશ્વર્યના લીધે છે. તો આપણે કોઈ મોહમાં નથી ફસાતા. અને અહીંયા એક ઘટના આપેલી છે કે ભગવાન જે છે પોતાના પગના અંગૂઠાને ચૂસી રહ્યા છે. તો ભગવાન અહીંયા વિચારે છે કે જે કંઈ પણ મોટા મોટા ઋષિ મુનિ હોય છે, ભગવાનના મોટા મોટા ભક્ત હોય છે, એ ભગવાનના જે અંગૂઠો છે ને, એના ભગવાનના ચરણ કમળના ધ્યાન જ નિત્ય કર્યા કરે છે, ભગવાનના અંગૂઠાનું સ્મરણ કરે છે. અને આપણને પણ જનરલી જ્યારે પણ ભગવાનના દર્શન કરીને આપણે વિગ્રહના ભગવાનના, તો આપણે શું કરીએ કે ડાયરેક્ટલી જઈને ભગવાન સામે આમ હાથ જોડીને ઉભા રહીએ છીએ. તો પહેલા આપણે માથું નમાવવું જોઈએ અને ભગવાનના જે ચરણ કમળ છે ને ત્યાંથી શરૂઆત કરવી જોઈએ ભગવાનના દર્શન કરવાની, ને ધીરે ધીરે પછી મુખ સુધી આવવું જોઈએ ભગવાનને. તો એવી રીતે ભગવાનના દર્શન કરવા જોઈએ. તો ભગવાનના જે બધા ઋષિ મુનિઓ હોય છે એ ભગવાનના અંગૂઠાનું ધ્યાન કરે છે. તો ભગવાનને એકવાર વિચાર આવે છે કે આવું તે શું છે કે બધા મારા પગના અંગૂઠાનું જ એટલું ધ્યાન કરે છે. તો ભગવાન અહીંયા આમ વિચારે છે, તો એટલે એ પોતાના પગનું જે અંગૂઠો છે એ ચૂસે છે અને જોઈ છે કે એવું કયું સ્વાદ છે એમાં, હું પણ જોઉં. તો એ ઘટના એ પિક્ચરમાં છે. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. ભગવાન અહીંયા પૂછે છે કે જરૂર શું છે આ બધું જ્ઞાન લેવાની, એટલી બધી વિગત, એટલી બધી ડિટેલમાં? તો મારા એક જે અંશ છે એનાથી જ આ સમગ્ર વિશ્વને ધારણ કરી શકું છું. કારણ કે જોયું હતું ને, ભગવાનનું કેવલ એક પુરુષ અવતાર છે કારણોદક વિષ્ણુ, એનાથી જ બધા બ્રહ્માંડ નીકળે છે. અને ત્યાં પછી દરેક બ્રહ્માંડમાં અલગ અલગ ભગવાનના જે અવતારો છે, જે વિસ્તારો છે, એ
એનું પાલન પોષણ અને બધું એ સંભાળી લે છે. તો આ અધ્યાયમાં આપણે જોયું કૃષ્ણ અજ્ઞાત છે અને બધાનો સ્તોત્ર છે. અજ્ઞાત એટલે કે ભગવાનને જાણવું, ભગવાને જેમ કહ્યું ને કે દેવતાઓ અને ઋષિઓ પણ મને જાણી શકતા નથી. તો ન મે વિદુ સુરગણમ, શુદ્ધ ભક્તિ ભગવદ ગીતાનો જે સાર છે, મત ચિત્ત મદગત પ્રાણ. તો શુદ્ધ ભક્તિ, અનન્ય ભક્તિ જે છે એ ભગવદ ગીતાનો સાર છે. અર્જુને કૃષ્ણનો સર્વોચ્ચ પદ સ્વીકાર્યો. અર્જુને હાથ જોડીને ભગવાને કહ્યું ને હા, તમે જે કહો છો એ બધું સત્ય છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ તેમના વિભૂતિઓનું વર્ણન કર્યું. અર્જુનજીને ઈચ્છા હતી જાણવાની આ કેવું ગુરુ અને શિષ્યનું કેવું આમાં આદાન પ્રદાન થઈ રહ્યું છે. જો ગુરુના સ્થાને જયારે કૃષ્ણ છે ત્યારે અર્જુનજી કેટલી વાર પણ કોઈ પણ પ્રશ્ન પૂછે છે તો ભગવાન એનો જવાબ આપે છે. એની જે જિજ્ઞાસા છે એ સંતુષ્ટ છે. તો ગુરુ પણ એવા જ હોવા જોઈએ. તો અહીંયા જે ભગવાન છે એ અર્જુનજીની ઈચ્છા હતી વિસ્તારથી જાણવાની, તો ભગવાને બધી વિભૂતિઓનું વર્ણન કર્યું છે. એની સાથે આજે આપણો અધ્યાય 10 છે એ પૂરો થાય છે. અને આ જ અધ્યાયના એક શ્લોકમાં ભગવાન કહે છે કે યજ્ઞાનામ જપ યજ્ઞસ્મિ. આજે ચાર્ટ હતું ને એમાં આપણે જોયું હતું કે ભગવાન શું છે, તો યજ્ઞોમાં નામ જપ છે. ભગવાન પોતે જ કહે છે, આઈ થિંક 10.25 માં છે. તો એટલે આપણે વારંવાર કહ્યા કરી છે કારણ કે ભગવાને પોતે જ કીધું છે કે યજ્ઞાનામ જપ યજ્ઞસ્મિ. એટલે આપણે યાદ રાખવાનું છે કે યજ્ઞોમાં સાહા વાળું યજ્ઞ નહીં, નામ જપ વાળું યજ્ઞ જ ભગવાન છે. એટલે આપણે ભગવાનનું શું કામ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે આ મંત્ર શું કામ કરીએ છીએ? કારણ કે ભગવાને પોતે જ કીધું છે કે યજ્ઞમાં એ શું છે, તો જપ યજ્ઞ છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. એની સાથે આ અધ્યાય કન્ક્લુડ કરીએ છીએ.